એક વિસ્થાપન પ્રક્રિયા જે રાસાયણિક પ્રક્રિયામાં વધુ સક્રિય ધાતુ ઓછી સક્રિય ધાતુના સંયોજનમાંથી તે ધાતુનું વિસ્થાપન કરે તે રાસાયણિક પ્રક્રિયાને એક વિસ્થાપન પ્રક્રિયા કહે છે. ઉદાહરણ: કોપર સલ્ફેટના દ્રાવણમાં આયનની ખીલી મૂકતા આયન કોપર કરતાં વધુ સક્રિય હોવાથી તે કોપર સલ્ફેટમાંનું કોપર વિસ્થાપન કરે છે. CuSO4 + Fe gives FeSO4 + Cu. તે જ રીતે FeSO4 + Cu gives CuSO4 + Fe. દ્વિવિસ્થાપન પ્રક્રિયા જે રાસાયણિક પ્રક્રિયામાં સંયોજનમાંથી એક પરમાણુ અથવા પરમાણુનો સમૂહ બીજા પરમાણુ અથવા પરમાણુના સમૂહનું વિસ્થાપન કરે તે રાસાયણિક પ્રક્રિયાને દ્વિવિસ્થાપન પ્રક્રિયા કહે છે. ઉદાહરણ: બેરિયમ ક્લોરાઇડના દ્રાવણમાં સોડિયમ સલ્ફેટનું દ્રાવણ ઉમેરતા બેરિયમ સલ્ફેટ અને સોડિયમ ક્લોરાઇડ બને છે. બેરિયમ સલ્ફેટના અવક્ષેપ મળે છે. BeCl2 + Na2SO4 gives BaSO4 + 2NaCl. આ પ્રક્રિયામાં આયન અને આયન અરસપરસ એકબીજાનું વિસ્થાપન કરે છે. NaCl + AgNO3 gives AgCl2 + NaNO3.